હાલનો દરિયો આંખેથી ઝરિયો નીર છે થારા ઉસ હાલનો દરિયો આંખેથી ઝરિયો નીર છે થારા કરતા તો બુએ હું અવાડો કર્યો તો હારુતા સોડીનો જુદાગરો ચેવો હોય એ મું જો નહી જાણતી મી તો હાથમાં મહેંદી મેલેલી પાને તો રોઢેલી પડની સોડીને મરતી ભાળી છે બોલો નાગજી પાકું આમાં કાઈ કાચું રાખવા જેવું નથી નાગજીભાઈ હા જલ્દી રૂપિયાનો મેળ પાડજો શંકુ આ બધું કરે છે આ પોટલું બધી મુખી બાપા લહેડો બધું ગણી ગણી મેં મેલ્યું છે આ બધું કરવાનું કોણે કહું તને કોણ મેલ પોટલું રાત હમણો પડ હે મુખી બાપા હેડો ને હમસ્તે ચમ નહીં તું પોટલું મેલ ને કહું છું હમણો સ્ટેશન પર બેસું કાકા હેડો ને છોડીએ તો મારો જીવ ખાધો મારા ચા ભોગ લાગ્યા તો મેં તને વાત કરી સ્ટેશન પર હું તારા બાપે લાડવા જતો છે પણ ગાડી જતી રહે તો જો કે તારા કે બાપને મળવા જવાની છે તું પગ મેલોન તો કોઈ ઠોમ નહીં ત્યાં મરશે નહીં હોય તો મારે હોય નહીં રહેવું મુકી બાપા મને એકલી ને ગાડી માં બેહાડી દેજો હું તો મારે તું આટલી હિંમત ઉઠ ઉઠ ગાડી આવી લેકર મારે હું કામ છે તારું તારે જાઉ જો જાય સા ઘોડી ઓય બે મારે તો હું હમણાં લઈ જાઉં હું તને શંકુ જરા વધાર તો કર પછી હું તો જે મારા જવા હે ત્યો જો તલાટીન ત્યો ના તો પછી અહીંયા હું ખોટું છે કે છે મને હોય મારું કોણ રડી દડી મૂકી બાપા ના મળે માં ના મળે ભાઈ અને તમે છો એ મને મેલીને જતા રહેવાના ઓય મારું કોણ મૂકી બાપા શંકુ તને કદી નથુ નહી યાદ આવે ખરી યાદ તો આવવાનું મુખી બાપા યાદ છે તમે લોકો કોરમાના વરત કરતા હા સર અને ના થોડી નહીં કે ઊંચા જવેરા ઉગા તો ઊંચો વર મળે માં મારા જવેરા ઊંચા છે તે હે માં એવું હોય જેવું બેટા મારા જવેરા ઊંચા છે તો મને ઊંચો વર મળશે કે કોણે કીધું મારી ના થોડી ને આ આ રૂડીએ રૂડીએ લે તારા બાપા આયા એમને જ પૂછ હું થયો બાપા કોને મારા જવેરા ઊંચા છે તો મને ઊંચો વર મળશે કે ઊંચો વર મળ્યો છે
આપણી નથુ જેવું લાગે છે. સાચી વાત છે, બે જણીઓ ભેગી ગાય છે ને ત્યારે ખબર નહીં પડતી કે બે જણીઓ ગાય છે કે એકલી ગાય છે. આપણી નથુડી ને જમકુડી ની જોડી આખા ગામમાં વખણાય હો.
તો કહું છું તડાવે સોડિયો ને એકલી ના મોકલાય. સાચી વાત છે, પણ અલ્યા ભગવાન નો પાડ મોન ના થોડી બચી જાય. ભગવાને નહીં જમકુડીએ બચાઈ. તારી સાંભળી આઈ ડૂબી ગઈ તો હું થયું. તારો મનોર કાકો બાપની જેમ બેઠો છે. તારી સાંભળી ક્યારે નહીં ડૂબવાનું. આજ લગણ તે વચન માગ્યું નહીં. બોલ, કોઈ માગવું છે? બાપા પાસેથી માગીને લેવું પડતું હોય ને મુખી બાપા, તો એ માગેલું એ દીક્ષા અને બાપાને દીક્ષા. મારે એમ માગીને કોઈ નહીં લેવું. તમે તમારે ઠીક લાગે એમ કરજો. મનોરતા, ભોળી સોડીને કસાઈ વાળે મોકલતા પહેલા પસાર કરી લે. હજી વખત છે. સમકો હું મુખી બાપા. પોટલું તો ગણી ગણીને બાંધ્યું છે ને બરાબર, પણ તમારી આબરુ ગામના લોકો. હું જોઉં છું કે દીકરીને થૂક કહેનારા ચિયા છે. બાપને દીકરી જો વળાવીએ તો વળાવે, એ તો ઘરમાં જ રાખે ને. સમકુ, મુખીની સોડીને દુઃખ તળવાના ના હોય. ગાડી પકડવી છે કે પછી રાત વાહો અહીંયા જ કરવો છે? લઈ લેજા. અમદાવાદની બંગડી તો તૂટી જાય. કસની બંગડીમાં જીવ ના રાખે. કોમમાં હોનાની સુડીઓ મઠાઈશું. અરે ઝમકુ, કોઈ ભૂલી તો નહીં જઈ ને? ના. અને બધી વસ્તુ યાદ કરી કરી લીધી છે ને? બોલે રમકડો. અને પેલી અમદાવાદની બંગડી ફૂટી જતી એ લીધી નહીં ને? ના, બે હાજી હતી એ લીધી છે. વાને દોઢ ડા પણ કહેવાય. હેડ જો, પેલી ગાડી જતી રહે. ઓ નહીં, તારી હગલી ભાગી જાય કહું છું. હેડો ને. હેડ. બેચર. એ બેચરિયા. કોણ? કોણ સા? અરે મુખી કાકા, તમે અત્યારે જોઈ? મુખી, તમે હતા ને? બધું બરાબર તો છે ને? આ મને પૂછો છો તમે? પણ જમકુનું શું થયું કાકા? તારે શું પડ્યા?
અરે લોકોને તો મુન્ના ઓરતા હોય છે ઓરતા, પણ એમ કે ને કે તારી બુને એવો તો કઈ ભારે ગુનો કરી નાખ્યો છે. તું કહેતો હોય તો તારી નોતમાં એક એક માણસનો કાન ઝાલીને બતાવતા ને કે કોણ કેટલામાં છે. એ વાત તો ખરી કાકા, પણ જો હમાં આખી નાત ઉભી હોય ને તો તારામાં પોણી ન હોય તારે જ ઉભી હોય ને. પણ જમકુડી અત્યારે ચોસ મુખી કાકા, એ બેઠી બહાર ટાટ પર ઠૂઠવતી હશે. એ આટલા દાડા ચો હતી ચો તો ભથણમાં ભગવાનનો પોડ માન કે બધું હમું ઉતરું પાર ઉતર્યું. સોડીનો ધરમ વટલી જાત હું જોયા કરે છે તું મોઢું ફાડી ફાડી ના જા કહું છું તો સલી જાય ને. હાય ભાઈ સોરી, ટાઢમાં ઠૂઠવતી હતી કર્મન આવી જઈ કે હવે લાડ કરવા માટે આખું જીવતર પડ્યું છે તમારી પાસે. લો બ્રો વાડો અકેલી રાખજો, કાલ ઉધીમાં તમારી નોતમાં એનું ઠેકણે પડી દેવું. ઓવર એટલે બે સર, આપણા બુદ્ધિ ના હોય ને તો કોઈની ઉસીની માગીએ. ઓવર બધી જીયા કે આ મનોદા જેવો નવરો માણો ન મળે તમને, તો ઘરના કામ બગાડીને તમારા કામ કરો. પણ કાકા હવે આ કામ હાથમાં લીધું ને એટલે પૂરું તો કરવું પડશે, અને જો આ છોડીનું ઠેકાણું પડતું હોય ને તો હું પોગડીએ. હા એ તો મને ખાતરી છે કે તું પોગડીએ આલે અને કેડીયું સીવડાઈશ. સાહેબ જન વિઝા આવે ભગવાન હરખો ધણી છે. જેટલા મળ્યા ઘણો બધો. ના ના તોય હવે એની કિંમત થોડી અંકાય છે ગાડી.
ચમ થેલી ફેંદવો વાળી ના મેં કીધું ચોખ હોય તો ઠેકાણ મેલ દઉં ને ખબર તો ખરી પૂછ તો ખરી કે કેવી રીતે આવ્યો ચ્યાં જઈ આવ્યો શહેરના માણસો ની આશો ભાળીને મને સોડીની દયા આવી છે બરી તમારી દયા હું જતા જતા મહારાજને મળતો જ્યો તો તો કે જેને કોકની આંખોમાં આંસુ જોઈને હસવું આવે ને એને રાવણના કુળનો જાણવો મને તો ખબર જ હતી તમારથી કશું થવાનું નહીં બતાય તો બધું અમી મેં કર્યું ની વાત સાચી છે જે થયું હારું થયું છે ભગવાને મને ઉગારી લીધો જમ કોઈ રાજમાં ખબર પડી જાય એવું તો નહીં ને હાલ નો દરિયો આંખે થી જરિયો નીર છે તારા